वंदे श्री हरि कृष्ण राज चरणम् सर्वेश्वरं स्वामिनं मायापुरुष प्रेरकं कलिमल प्रक्षालकं शान्तिदं श्रीशं चाक्षरनायकं सुखकरं दुःखार्णवो द्वारकं वन्दे कारणकारणं वृषसुतम् मुक्तिप्रदं धामदं वन्दे मुक्तमुनीन्द्रपादकमलम् सदवृन्दचूडामणिम् आधारं च हरिप्रियं मुनिवरं वैकुण्ठदासं तथा श्रीनारायण संज्ञकं च करुणा धाम प्रशान्ति प्रदं वन्दे श्रीनन्दकिशोर स्वामी चरणम् श्री पंच सेवाव्रतम् श्री पंच सेवाव्रतम् श्री पंच सेवाव्रतम् बोलो श्री स्वामी नारायण भगवान नी जय श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय श्री सद्गुरुदेव की जय। विक्रम संवत 2076 अधिक आसोवद द्वितीय 4 ऑक्टोबर 2020 ना रविवार श्री मुक्त मुनि चरित्रम भाग 1 लोयाधाम न्यूजर्सी ठाकुर जी महाराज तथा पीयूड़ा महाराज ना पावन सानिध्य में सर्वावतारी भगवान स्वामीनारायण तेमज अपना आदि गुरुवर्य मुक्तानंद स्वामी आदि अपनी गुरु परंपराना ब्रह्मवेत्ता सद्गुरुनी कृपा थी तेमज अपना मोक्षना दाता वाला वाला पूज्यपाद गुरुदेवनी आज्ञा अने रुड़ा आशीर्वाद थी अने संतो अने भक्तो ने राजी करवा माटे आजे अपने एक एवी कथा तरफ जवू छे के जे कथानु श्रवण करवाथी अपना हृदय में महाराज प्रत्येनी
नवदा भक्ति रूपी वन खीली जाए। आज आपणे एवी कथा तरफ जवू छे जे कथा थी आपने निज आत्मानु दर्शन थाय अने दर्शन थाय अने दोषोने टाळी प्रभुना प्रेमी थईए ने महाराज ने गमे तेवा अपना जीवन में सरलता दासत्व निर्मलपणु जे अनादि मुक्तना अपने चरित्रना गान करवाना छे ए मुक्तात्मा में जे जे सद्गुण छे ए सांभळीने अपना जीवन में एना जेवा गुणों आवे अने प्रभुना प्रेमी बनीए એ માટે આપણે એવા અનાદિ મુક્તરાજનું કથાનું શ્રવણ કરવું છે। એવા અનાદિ મુક્તના ચરિત્રના તરફ આપણે જઈએ છીએ ત્યારે મહારાજને સદગુરુ સંતોને સંતો અને હરિભક્તને બધાને મારા પ્રેમથી જય સ્વામિનારાયણ। એ અનાદિ મુક્તના કથાનું શ્રવણ કરવાથી આપણા જીવનમાં શી ઉન્નતિ થાય છે, કથાનું શ્રવણ કરવાથી આપણા જીવનમાં શું ચેન્જ થાય છે એ બધું જ આવશે આમાં। એટલા માટે આપણે એવા અનાદિ મુક્તનું કથાનું શ્રવણ કરવું છે, કારણ કે કથા શ્રવણ કરવાથી આપણને જગતનો અભાવ થાય છે। મહારાજ કહે છે વચનામૃતમાં કે મુમુક્ષુને ઉત્કૃષ્ટ ગુણ ક્યારે આવે, મુમુક્ષુને ઉત્કૃષ્ટ ગુણની પ્રાપ્તિ ક્યારે થાય? તો મહારાજ કહે છે કે ભગવાનની કથા વાર્તા સાંભળવામાં જેને જેટલી પ્રીતિ તેને તેટલો જગતનો અભાવ થાય, તથા કામ ક્રોધ લોભાદિક દોષનો નાશ થાય, અંત્યના 24માં મહારાજ કહે છે। જેટલી ભગવાનની કથા વાર્તા સાંભળીએ ને આપણે તેટલી આપણને ભગવાનમાં પ્રીતિ થાય છે, અને જેટલી ભગવાનમાં પ્રીતિ થતી જાય તેટલો આપણને જગત પ્રત્યે અભાવ થતો જાય છે, આપણા જે દોષો છે એ દોષો ધીરે ધીરે ટળતા જાય છે। એટલું જ નહીં, સ્વયં મહારાજને પણ છે ને કથા વાર્તામાં અતિશય રુચિ હતી। આપણે જાણીએ છીએ મહારાજ અવારનવાર પ્રાગજી પુરાણીને બોલાવીને, નિત્યાનંદ સ્વામીને બોલાવીને, મુક્તાનંદ સ્વામીને બોલાવીને ભાગવતનું પુસ્તક મગાવતા, મહાભારતનું પુસ્તક મગાવતા, અને ત્યારે મહારાજ કથા કરાવતા અને મહારાજ સ્વયં કથા કરતા। મહારાજને ક્યારે કથા શ્રવણ કરવામાં ક્યારે તૃપ્તિ નથી થતી, મહારાજને કથા શ્રવણ કરવામાં ક્યારે તૃપ્તિ નહોતી થતી, અને આજે આપણે 20 મિનિટ બેસીએ તો એ પગ આમ લાંબા ટૂંકા થવા મળે, થાય, સહજ છે, મુમુક્ષુ છે આપણે બધા એટલે થાય, પણ ભગવાન સ્વયં આ પૃથ્વી પર પધારે છે આપણા જીવના કલ્યાણને માટે, ત્યારે આપણને શીખવાડે છે કે કથા વાર્તામાં કેવી રુચિ ધરાવવી જોઈએ। મહારાજને સ્વયં કથા વાર્તામાં ક્યારે તૃપ્તિ નહોતી થતી, એથી મહારાજ કહે વચનામૃતમાં કે અમારે તો ભગવાનની કથા કીર્તન કે વાર્તા કે ભગવાનનું ધ્યાન એમાંથી કોઈ કાળે મનની તૃપ્તિ થતી જ નથી, ને તમારે પણ સર્વેને એવી રીતે કરવું। ગરડા મધ્ય 49।
महाराज की अमने क्यारे तृप्ति नहोती थती। महाराज आपने आज्ञा पण करे छे के जेवी रीते अमने रुचि वर्ते छे एवी रीते तमे पण सर्वे रुचि धरावजो। आपने तो विचारवानुं छे के महाराजे आपने आज्ञा करी छे तो आपने केटली कथावार्ता में रुचि छे। जो कथावार्ता में रुचि होय ने तो दोषों ने टळता वार लागती नथी। एम महाराजे आपने आज्ञा करी छे कथा श्रवण करवानी। एमां पण आपणे आजे एक एवा महापुरुष अनादि मुक्तना चरित्र माळामां आपणे जवुं छे, गावानो प्रारंभ करवो छे के जेना जेना पावन मोक्षदायी चरित्रने वेद उपनिषद अने पुराणो अविरत गाय छे। भगवानना चरित्र तो वेद उपनिषद पुराणों के कोईपण शास्त्र तो गाता होय, परंतु भगवान ने धारी रहेला एवा जे अनादि मुक्त एमना चरित्र पण शास्त्रकारों गाय छे। भागवत में पंचम स्कंध 12 अध्याय में अने 12 श्लोक में जड़भरत जी रहुगुण राजा ने उपदेश आपे छे। जड़भरत रहुगुण राजा ने कहे छे के रहुगणेश तपस्या न याति न चेज्या निर्वपणाद गृहाद्वा न छंदसा नेव जलाग्नि सूर्ये विना महत पाद रजोभिषेकम्। अर्थात हे रहुगण राजा, आज सत्य स्वरूप ब्रह्म छे ने ए सत्य स्वरूपनी प्राप्ति महापुरुषनी महापुरुषना जे चरणामी छे ए चरण रजनी सेवा कर्या विना केवल तपथी यज्ञथी के अतिथि आवता होय एने अन्न वगैरे आपवाथी के घरे रही मात्र परोपकार करवाथी के वेदनु अध्ययन करवाथी के देवतानी उपासना करवाथी पण नथी थती। के गम्मे एटलू वेदनु अध्ययन करिए, गम्मे तेटला यज्ञ करिए, गम्मे तेटलो आपणे तप करिए કે ગમે એટલો આપણે પરોપકાર સમાજમાં કરતા હોઈએ અને અતિથિ આપણે ઘેર પધાર્યા હોય એની ઈચ્છા પ્રમાણે આગતા સ્વાગત કરીએ, એને અન્ન વગેરે આપીએ, પણ એનાથી જે ભગવાનની પ્રાપ્તિ નથી થતી તે શેનાથી થાય છે? સત્પુરુષના ચરણ રજની સેવા કરવાથી। એ સત્ય સ્વરૂપ બ્રહ્મની પ્રાપ્તિ એવા મહાપુરુષના ચરણ રજની સેવા કરીએ ને ત્યારે થાય છે। એવું નથી તપતી નથી થતી, એવું નથી યજ્ઞથી નથી થતી, એવું નથી કે વેદના અધ્યયનથી નથી થતી, થાય છે, પરંતુ તત્કાળ મોક્ષની પ્રાપ્તિ અપાવે એ શેનાથી થાય છે? સત્પુરુષના ચરણ રજથી। જે એવું ન થતું હોય તો જડભરતજી ક્યારે રહુગણ રાજાને ઉપદેશ આપે ન આપે, ક્યારે ન આપે। એટલું જ નહીં, ભગવાન તો સ્વયં ઉદ્ધવને ત્યાં સુધી કહે છે કે નિરપેક્ષમ મુનિમ શાંતમ નિરવેરમ સમદર્શનમ અનુવ્રજામ્યહમ નિત્યમ પૂયી ઇત્યંગ્રી વ્રેણુભિહી। હે ઉદ્ધવ, ભગવાન કહે છે, હે ઉદ્ધવ, તમે મને જેવા પ્રિય છો તેવા મને કોઈ દેવતાઓ નથી। શું કહે છે ઉદ્ધવ? તમે મને જેવા પ્રિય છો તેવા મને કોઈ દેવતા નથી। ત્યાં સુધી નહીં, ભગવાન ત્યાં સુધી કહે છે મારો આત્મા પણ પ્રિય નથી। તમે જેવા પ્રિય છો તેવા દેવતાઓ નહીં, પણ મારો આત્મા પણ પ્રિય નથી। અર્થાત મારો ભક્ત મને સર્વ કરતા પ્રિય છે, મારા વિના કંઈ ન ઈચ્છનારા એવા જે ભક્ત
મારું જ ચિંતવન કરનારા શાંત અને વૈર રહિત અને સર્વત્ર સમદ્રષ્ટિવાળા એવા જે મારા ભક્ત એની પાછળ એટલા માટે હું ફરું છું કે એમના ચરણની રજથી હું પવિત્ર થઈ જાઉં. એકાદશ સ્કંધમાં 14મા અધ્યાયમાં 15મો શ્લોક છે. ભગવાન કહે છે ઉદ્ધવને કે દેવતાઓ કરતા પણ મારો આત્મા પણ મને પ્રિય નથી, એની કરતા પણ વધારે મને કોણ પ્રિય છે? ભગવાનના ભક્ત મને પ્રિય છે. એ પણ કેવા? શાંત, વૈર રહી, જેનામાં વેરભાવ નથી, જે સતત ભગવાનની મૂર્તિમાં નિમગ્ન રહેતો હોય, જે સત્પુરુષને માત્ર માત્ર ભગવાનની મૂર્તિ સાથે જ લેવા દેવા હોય અને સર્વત્ર સમદ્રષ્ટિવાળા હોય, એવાની પાછળ ભગવાન ફરે છે. અને એવાની પાછળ ભગવાન ફરે છે ને એની ચરણ રજની ઈચ્છા રાખે છે ભગવાન. ભગવાન કહે છે કે એવાની ચરણ રજથી હું પવિત્ર થઈ જાઉં. બોલો, હવે ભગવાનને કઈ પવિત્ર થવાની જરૂર છે? ભગવાન આપણને બધાને પવિત્ર કરે છે તો ભગવાનને શી પવિત્ર થવાની જરૂર છે? ભગવાન એ સાબિત કરવા માંગે છે કે મને મારા ભક્તવાલા છે, મને મારા મુક્તવાલા છે, એનાથી બીજું મારે કઈ અધિક નથી. પરબ્રહ્મ પોતાને આત્માને પણ પ્રિય ન રાખે અને મહાપુરુષને પ્રિય રાખે એ તો વાલા ભક્તો આપણે વિચારીએ ને, આપણા મગજમાં વાત કઈ બેસે એવી છે નહીં. એમાં તો જેટલો મહિમા રાખીએ અને જેટલું ચરિત્રનું ગાન કરીએ અને જેટલું જીવનમાં ઉતારીએ ને એટલું જ બસશે આપણા માટે તો. એટલે ભગવાન ઉદ્ધવને આવી રીતે કહે છે કે એવાના ચરણની રજથી હું પવિત્ર થઈ જાઉં. આ ભગવાન જીવને શીખવાડે છે કે મોક્ષના માર્ગમાં સંત ચરિત્ર ગાવાથી, સાંભળવાથી અને જીવનમાં ઉતારવાથી મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. જેટલા ભગવાનના ચરિત્ર ગાવાથી જીવનું મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે, તેટલા સંત ચરિત્ર ગાવાથી, સાંભળવાથી પણ જીવનું મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. એ ભાગવતના શ્લોક પરથી આપણને સાબિત થાય છે. મહાભારત પણ આ મતને પુષ્ટ કરે છે કે લભ્યતે અપિ તત કૃપી એવ, કે ભગવાનના દર્શન પણ એવી સંતજની કૃપાથી પ્રાપ્ત થાય છે. જ્યારે એવા મહાપુરુષની કૃપા થાય ને ત્યારે ભગવાનના દર્શન થાય છે. આપણે જ જોઈએ, આપણને ક્યાં ખબર હતી ભગવાન સ્વામિનારાયણ કોણ છે? આ સંતો કહેવાય, આ હરિભક્તો કહેવાય, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિમાં આવી રીતે રહેવાય, આપણને કોઈને ખ્યાલ હતો? નહોતો કોઈને ખ્યાલ. પણ એવો ખ્યાલ કોણ અપાવે છે? એવા મહાપુરુષ આપણને અપાવે છે. એ મહાપુરુષ આપણો હાથ ઝાલે છે ને ત્યારે ભગવાન આપણને ઓળખાય છે. જો મહાપુરુષ આપણો હાથ ન ઝાલે ને તો તો પુનરપિ જનનમ પુનરપિ મરણમ, ફરીથી લક 84ના ચક્રવાતમાં જ આપણે હોઈએ. પરંતુ ભગવાનની કૃપા થાય ને ત્યારે જ મોટાનો યોગ પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણે એવા સંત ચરિત્ર ઉપર આપણે જવું છે કે જે સંત ચરિત્રના જીવનમાં એ બધું છે, જેના જીવનમાં ભગવાનની મૂર્તિ સિવાય બીજું કાંઈ નથી, જેના જીવનમાં જીવનું હિત કરવાની ભાવના સિવાય બીજું કાંઈ નથી. અને એવા સંત જેની કૃપા થાય ત્યારે જ ભગવાન મળતા હોય છે. મહાભારત કહે છે, રામાયણમાં પણ તુલસીદાસજી મહારાજ કહે છે, સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નિરસ બિસદ ગુણમય ફલ જાસુ, જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, બંદનીય જેહી જગ જસ ગાવા. તુલસીદાસજી મહારાજ એમ કહે છે કે સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, કે સાધુ ચરિત્ર કેવા છે?
કપાસ જેવા છે, અર્થાત શુભ અને ઉજ્જવળ છે. મહાપુરુષના ચરિત્ર કેવા છે? કપાસ જેવા, શુભ અને ઉજ્જવળ છે. આગળ કહે છે, નીરસ બિસદ ગુણમય ફલ જાસુ, કે જે ચરિત્ર ગાવાથી તેનું ફળ આપણું જીવન ગુણમય બને છે. એવા મહાપુરુષના ચરિત્ર ગાવાથી શું થાય છે? આપણું જીવન સદગુણમય બને છે. જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, એ મહાપુરુષ કેવા છે? દુઃખો સહન કરીને પર છિદ્ર દુરાવા, બીજાના છિદ્રને ઢાંકે છે. આપણે જે મુક્તાત્માના ચરિત્ર ગાવાના છે ને, અનાદિ મુક્તરાજના, એના એક એક ચરિત્ર એવા છે કે આપણે રોમ ખડા થઈ જાય. એને એક એક ચરિત્ર એવા છે કે પૃથ્વીના પેટલના ભૂર્ગભમાં સમાઈ ગયા હતા. આપણે એને બહાર કાઢવા છે કે જેની ઉપર મહારાજનો જે અનહદ રાજીપો હતો, જેની માટે મહારાજ ન્યોછાવર થઈ જતા, એ જે અનાદિ મુક્તરાજ, એ મહારાજમાં પણ એવા તલ્લીન થઈ જતા, એવું તલ્લીન આપણે થવું હોય ને તો બહુ અઘરું છે. આપણે તો એની પાખમાં બેસવાનું છે. શું કરવાનું છે? એની પાખમાં બેસવાનું છે. આપણે તો બહુ ભાગશાળી છીએ, આપણે બહુ ભાગશાળી છીએ, બહુ ભાગશાળી છીએ. એ પરંપરામાં આપણને જન્મ પ્રાપ્ત થયો છે. તુલસીદાસજી મહારાજ કહે છે, એવા મહાપુરુષના ચરિત્ર ગાવાથી આપણું જીવન સદગુણમય બને છે. એ મહાપુરુષ કેવા છે? તો પરછિદ્રને ઢાંકનારા છે. અને જગતે જેનો વંદનીય જેહી જગ જસ ગાવા, જગતે જેનો યશ ગાય છે, એવા મહાપુરુષને વંદનીય છે. જગત જેના યશ ગાય છે, યશ ગાય છે. એટલું જ નહીં, ઉપનિષદમાં પણ એ વાતની પુષ્ટિ કરે છે. મુંડક ઉપનિષદમાં, સવેદે તત્ પરમં બ્રહ્મ ધામ યત્ર વિશ્વમ નિહિતમ ભાતિ શુભ્રમ ઉપાસતે પુરુષમ એ હ કામાસ્તે શુક્રમ એતત્તિ વર્તંતિ ધીરાહ. અર્થાત જે પરમાત્મામાં સંપૂર્ણ જીવ સમૂહ સ્થિત થઈને નિર્મળ પ્રકાશિત થાય છે, તે પરમાત્માને ધામને આત્મજ્ઞ પુરુષ, અર્થાત એવા જે મહાપુરુષ ભગવાનને ધામને જાણે છે, અને જે મુમુક્ષુ હોય, એ મુમુક્ષુ જ્યારે તે આત્મજ્ઞ પુરુષ હોય, અર્થાત જે મહાપુરુષ હોય, ભગવાનની મૂર્તિમાં ચિંતન કરનારા હોય, નિરંતર ભગવાનની મૂર્તિ સિવાય જેને બીજું કાંઈ જોતું ન હોય, એવા જે આત્મજ્ઞ પુરુષ છે, એને જો મુમુક્ષુ પુરુષ કામનાંતરથી રહિત થઈને જો ઉપાસના પરમાત્માની સમાન કરે છે. ઉપાસના એટલે સેવાઓ, ઉપાસના તો ધ્યાન રાખી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની એકની જ ઉપાસના. હા, મુક્તિ સહિત આપણે સેવા કરીએ, પરિચર્યા કરીએ, બધું થઈ શકે. ધ્યાન સહિત છે કે ચાર પ્રકારના ધ્યાન કીધા છે ને, સાંગ ઉપાંગ, એ જ્યારે એની વાત આવશે ત્યારે આપણે કરીશું, થાય છે. પણ અહીં શ્લોકમાં એમ કહે છે કે કામનાંતરથી રહિત થઈને ઉપાસના પરમાત્માની સમાન કરે છે, તે જન્મ શૂન્ય થઈ જાય છે, અર્થાત મુક્તિને પામી લે છે. એવા મહાપુરુષની જો સેવા કરીએ, એવા મહાપુરુષના જો ચરિત્ર ગાઈએ, અને એ મહાપુરુષના ચરિત્ર ગાઈને આપણે જીવનમાં ઉતારીએ ને, તો મોક્ષનું દ્વાર ઉઘાડું થઈ જાય છે. હું એ કહેવા માગું છું કે મોક્ષના માર્ગમાં ભગવાનની જેટલી આવશ્યકતા છે એટલી સાધુની પણ આવશ્યકતા છે. અને જો આવશ્યકતા ન હોય ને તો ભાગવતમાં આમ ન કહી શકે, ઉપનિષદમાં આમ ન કહી શકે. એટલું જ નહીં, વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પણ સ્વયં કહે છે. શું કહે છે જોઈએ, કે જેમ સંત કહે તેમ જ
संशय रहित थको करे एज जीव ने मोक्षनो हेतु छे। गरडा प्रथम 78 कि एवा महापुरुषना जीवनमां आपणे बधुं जोयुं होय के भगवानने आपणने भेटाड़े छे, आपणने भगवान सुधी भेटाड़े छे, तो आपणे जे जे आज्ञा करे એમાં સંશય રહિત થકો કરે ને તો મોક્ષનો માર્ગ દૂર નથી। મોક્ષનો માર્ગ તો છે ને આ જીવ જાતે દૂર કરે છે। ખરેખર તો વાસ્તવિક રીતે આપણે જોવા જઈએ ને તો ખરેખર મોક્ષનો માર્ગ છે ને આ જીવ જાતે જ દૂર કરે છે। એટલે મહાપુરુષની પ્રાપ્તિ થવી અને મોક્ષ સરળ કરી દે એ તો બને જ ના જિંદગીમાં। એ તો ભગવાનને આપણી ચોઈસ કરી લેવી ને, અને જેના ચરિત્ર આપણે ગાવાના છીએ એ અનાદિમુક્તિ આપણી ચોઈસ કરીએ ને ત્યારે છે ને આપણે સભામાં બેસી શકીએ। નકર સભામાં બેસું સદગુરુના દર્શન થવા, સાધુના દર્શન થવા, હરિભક્તના દર્શન થવા એ તો ઇમ્પોસિબલ વાત છે। જગતમાં ઘણા બધા છે તો એને કેમ ભગવાન સ્વામિનારાયણની પ્રાપ્તિ ન થઈ, એમને કેમ સદગુરુની પ્રાપ્તિ ન થઈ, સંતો અને ભક્તોની કેમ પ્રાપ્તિ ન થઈ? અર્થાત પુણ્યનો અભાવ। એટલું મેં તમને શોર્ટકટમાં કહી દીધું। મહારાજ કહે છે કે જેના મહિમાને સ્વયં ભગવાન પણ ગાય છે, શું કહે છે કે સંશય રહિત થકો કરે એ જ જીવને મોક્ષનો હેતુ છે। અર્થાત મોક્ષનું કારણ શું થયું? સંત થયા કે નહીં, હેતુ એટલે કારણ। એટલું જ નહીં, મહારાજ આગળ એ પણ કહે સારંગપુરના 10માં કે ધર્મવાળાને માર્ગે ચાલીને સાચા સંતનો સમાગમ કરવો તો નિશ્ચય જ એ જીવનું કલ્યાણ થાય એમાં કોઈ સંશય નથી। જો સાચા સાધુનો સમાગમ કરે અને જે સમાગમ કરીને એના જેવા ગુણ મેળવે અને આગળ વર્તમૃતમાં કીધું નિસંશય થકો કર્યા કરે તો નિશ્ચય એ જીવનું કલ્યાણ થાય એમાં કાંઈ સંશય નથી। આ વાત આપણને જો મનાઈ જાય ને તો અક્ષરધામમાં જ બેઠા છીએ। આ વાત જો આપણને મનાઈ જાય તો મહારાજ સામે છે, અનાદિ મુક્ત પણ આપણી સામે છે, બધા જ આપણી સામે છે, પણ ન મનાય તો એ જીવની ભૂલ છે, જીવની ભૂલ છે। એટલે માટે મોક્ષના માર્ગમાં મહારાજ સ્વયં કહે છે, ભાગવત તો કહે છે, ઉપનિષદ પણ કહે છે, રામાયણ પણ કહે છે, પણ ભગવાન સ્વામિનારાયણ સ્વયં પુરુષોત્તમ પરબ્રહ્મ નારાયણ એ પોતાના મુખમાંથી ઉચ્ચારીને કહે છે કે ચાર વેદ, શું કહે છે મહારાજ જો, ચાર વેદ પુરાણ ઇતિહાસ, 18 પુરાણ, 4 વેદ ઇતિહાસ, એ સર્વેમાં એ જ વાર્તા છે જે ભગવાન ને ભગવાનના સંત એ જ કલ્યાણકારી છે। કલ્યાણકારી કોણ થયા? ભગવાન અને સંત। મેં કીધું ને હમણાં હું એ કહેવા માંગુ છું કે મોક્ષના માર્ગમાં મોક્ષનો માર્ગ ક્યારે ખુલ્લો થાય છે? એવા સાધુના સમાગમથી અને ભગવાનથી। એટલે ચાર વેદ પુરાણ ઇતિહાસ એ સર્વેમાં એ જ વાર્તા છે કે ભગવાન ને ભગવાનના સંત એ જ કલ્યાણકારી છે, એ જ કલ્યાણકારી છે। આપણે જે અદાની અનાદિમુક્તના ચરિત્ર ગાવાના છે ને એના વિશે વાત કરું છે। એના ચરિત્ર ગાવાથી, સાંભળવાથી, આપણા જીવનમાં ઉતારવાથી, ચિંતન કરવાથી એના જીવો જો સદગુણ આવે ને તો પછી મોક્ષનું દ્વાર તો ઉઘાડું જ છે, ઉઘાડું જ છે। એટલે મહારાજ સ્વયં પણ આ વાતની પુષ્ટિ કરે છે કે સાધુના દ્વારે મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે। ગરડા મધ્ય 59માં પણ એમ મહારાજ કહે છે કે ભગવાન કે ભગવાનના સંતની પ્રાપ્તિ થઈ ત્યારે એ જીવને એથી ઉપરાંત બીજું કોઈ કલ્યાણ નથી, એ જ પરમ કલ્યાણ છે। વિચારતા કરો, આપણે તો વિચારતા રહી જઈએ કે મોક્ષના માર્ગમાં સંત કેટલો ભાગ ભજી જાય છે, મોક્ષના માર્ગમાં એ મહાપુરુષ કેટલો આપણા જીવનો ભાગ ભજી જાય છે, અને આપણે
તપમાં, યજ્ઞમાં, સાધનામાં મુખ્ય થઈ જાય. હું એવું નથી પ્રતિપાદન કરવા માગતો કે એ નથી, તપ યજ્ઞ બધું જ કરવું જોઈએ. મહારાજે જે જે નિયમ આપણને આપેલા છે, જે સંપ્રદાયની રીતિનીતિ છે, એ પ્રમાણે રહેવું જોઈએ. પરંતુ મોક્ષનો જે માર્ગ છે ને, એ મોક્ષના માર્ગમાં જે આવશે અનિવાર્ય વસ્તુ છે, એ મુખ્ય જાણી રાખવી આપણે, એ રાખી તો જ કલ્યાણ થાય, તો જ કલ્યાણ થાય. મહારાજ કહે છે કે સંતની પ્રાપ્તિ થઈ ત્યારે એ જ જીવને ઉપરાંત બીજું કોઈ કલ્યાણ થઈ, સંતની પ્રાપ્તિ થઈ એટલે કલ્યાણ થઈ ગયું. તો શું આપણને એવું મનાઈ ગયું છે? મહારાજના મેં તમને ચાર પ્રમાણ આપ્યા કે નિસંશય થકો કરે, નિશ્ચય એ જ જીવનું કલ્યાણ છે, ભગવાનના સંત એ જ કલ્યાણકારી છે, અને ચોથું કે એવા ભગવાનના સંતની પ્રાપ્તિ થઈ ત્યારે એ જીવને એથી ઉપરાંત બીજું કોઈ કલ્યાણ થઈ એ જ પરમ કલ્યાણ છે. તો શું આપણને એવો નિશ્ચય થયો છે? શું આપણને એવા આપણે એવા નિસંશય થયા છીએ? આપણને વચનામૃતમાં એ વાત મનાય છે કે ચાર વેદ ઉપનિષદ હોય કે પછી ચાર વેદ હોય કે પુરાણ હોય કે પછી ઇતિહાસ હોય, એનો સાર મહારાજે કીધો છે, એ આપણને વાત મનાય છે? વાત મને જો નથી મનાતી તો ગોળ જેવા છીએ, સમજી લેવું. અને સમજાય છે તો મોક્ષનું દ્વાર તો ઓપન જ છે. એટલે મોક્ષના માર્ગમાં શું અનિવાર્ય છે? સંત. ભગવાન તો અનિવાર્ય તો છે, પણ તેની સાથે સાથે શું અનિવાર્ય છે? સંત અનિવાર્ય છે. આપણે જે અનાદિપુખના ચરિત્ર ગાવાના ને, એ અનિવાર્ય છે, આપણા જીવનમાં અનિવાર્ય છે. એટલા માટે ભક્ત ચિંતામણીના નિષ્કુળાનંદ સ્વામી કહે છે, સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે સંતની કૃપાથી જ આપણને સુખ પ્રાપ્ત થાય છે, સંતની કૃપાથી જ આપણે સર્વે કાર્યની સિદ્ધિ થાય છે, અને સંતની કૃપાથી જ આપણે પૂરણ પુરુષોત્તમ ધામ અક્ષરધામની પ્રાપ્તિ થાય છે, અક્ષરધામની પ્રાપ્તિ થાય છે. આ મેં જે જે કીધું ને, એ આપણે વિચારવાનું છે. કે શું આપણને એવો મહાત્મ્ય જ્ઞાને સહિત ભગવાનનો તો થાય, સાથે સાથે સંતનો થયો છે. મેં જે મોક્ષનો માર્ગ પકડ્યો છે, એ મોક્ષના માર્ગમાં સંતની મહત્તા કેટલી સમજી છે? જો મહત્તા સમજી હોય તો મોક્ષનો દ્વાર ખુલ્લો જ છે. એટલા માટે આપણે આજે એક એવા મહાપુરુષના ચરિત્રોની કથા તરફ જઈએ છીએ કે એ સંત એવા છે કે જે જીવનું ભગવાન કલ્યાણ ન કરવાના હોય, પણ એવા જીવનું એ સાધુ જો કાંડું ઝાલે ને તો સીધો અક્ષરધામમાં નાખે. જેનું કલ્યાણ ભગવાન ન કરવાના હોય, પણ આપણે જે અનાદિમુક્તના ચરિત્ર તરફ જઈશું, એ અનાદિમુક્ત એમ ધારે કે આ જીવને મારે અક્ષરધામમાં લઈ જવો છે ને, તો ભગવાન પણ કંઈ ન બોલે, સીધો કાંડું ઝાલેને અક્ષરધામમાં નાખે. એવા ચરિત્ર તરફ, એ અનાદિમુક્તના ચરિત્ર તરફ જવું છે આપણે. એટલા માટે આજે આપણે એટલી વાત રાખી. આપણે કાલે વિશેષ વાત એ તરફ, એ અનાદિમુક્તના ચરિત્ર તરફ જઈશું. આજે કથાનું પૂર્ણ વિરામ કરીએ છીએ. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ સર્વ ઈશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેહમ રે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. હરે કૃષ્ણ મહારાજની.